پر محمد وال امت پر صلوات محمد وال محمد. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا زہرا کگر ایسا لٹا پھر نہ بسا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا شہ کا گلا پیاسا کٹا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا. شہ نے کہا حجت خدا کر دو ادا حق کربلا. حق کربلا تیر سے چیدا ننا سا گلا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا زہرا کگر ایسا لوٹا پھر نہ بسا. ہائے کربلا ہائے کربلا سو کا گلا پانی نہ ملا تیر جب لگا خون جب بہا. خون جب بہا سہنے وہ خون چہرے پر مالا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا زہرا کگر ایسا لوٹا پھر نہ بسا. ہائے کربلا ہائے کربلا نیزے پر چرا جب شیرے خدا. ہائے اسکیا سامان لٹا سامان لٹا چادر چھینی خیمہ جلا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا زہرا کگر ایسا لوٹا پھر نہ بسا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا ہائے کربلا شہ کا گلا پیاسا کٹا. ہائے کربلا ہائے کربلا ہائے کربلا. صلوات پر محمد. پر محمد معلومت پر صلوات. رحم اللہ من قرأ الفاتحة. لا حول ولا قوة إلا بالله العلي العظيم.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي جعل الحمد مفتاحا لذكره وسببا للمزيد من فضله ودليلا على آلائه وعظمته. ثم الصلاة والسلام على خير خلقه وأفضل بريته حافظ سره ومبلغ رسالاته. ثم الصلاة والسلام على آله الطيبين الطاهرين المعصومين المظلومين. ولعنة الله على أعدائهم أجمعين من ليلتنا هذه إلى قيام يوم الدين. أما بعد، فقد قال إمامنا الكاظم عليه السلام: إن لله عبادا في الأرض يسعون في حوائج الناس هم الآمنون يوم القيامة. بر محمد وآل محمد صلوات، اللهم صل على محمد. આજની આગમનાક રાત કે જેની અંદર આપણે બધા આપણા સાતમા ઇમામ ઇમામ મુસલ કાઝિમ અલૈહિસ્સલામની ગમનાક શહાદતની તારીખ મનાવવા માટે આજની અઝાદારી કરી રહ્યા છીએ. આજની આ મજલિસની અંદર ઘણા બધા મૌઝુઆત ઉપર ગુફ્તગુ કરી શકાય. મજલિસની તૈયારી સમયે વિચાર કરી રહ્યો હતો અને ઘણા બધા મૌઝુ મારી સામે આવ્યા. દાખલા તરીકે રજબ મહિનાના અંતિમ દિવસો અને રાતો છે, રજબ મહિનાની આખરી શબે જુમા છે, સાથોસાથ રજબ મહિનાની અમુક જે ખાસ મુનાસેબતો છે જે હમણાં પસાર થઈ, 22મી રજબ, ફતહે ખૈબર અને ત્યારબાદ આજની આ તારીખ, સાથોસાથ નવરોઝની પણ મુનાસિબત છે કે જે આવતીકાલે છે. આ બધી મુનાસિબતો ઉપર કંઈ ને કંઈ ગુફ્તગુ કરી શકાય, પણ અંતમાં વિચાર કર્યો કે આપણા સાતમા ઇમામ એટલા મઝલૂમ ઇમામ છે કે જેમને ફક્ત આપણે રજબ મહિનામાં જ યાદ કરીએ છીએ. તો ચાલો ને આપણે સાતમા ઇમામની સીરત ઉપર જ ચર્ચા કરીએ. એ પહેલા કે સાતમા ઇમામની સીરતમાંથી કંઈ અર્જ કરો, કંઈ બયાન કરો, આજકાલના હાલાત, આજકાલના દિવસો અને આજકાલની આ સિચ્યુએશન કે જેની અંદર આપણે બધા છીએ એના વિશે પણ અર્જ કરવા માટે ઘણી બધી વાતો છે, એને પણ મૂકતા ફક્ત એક પોઈન્ટ ઉપર જરાક ધ્યાન દોરી અને ત્યારબાદ આપણે મૌઝુની અંદર દાખલ થઈએ. માની લ્યો, એક સવાલ તમારી સામે રાખો. માની લ્યો કે કોઈ એક ગામની અંદર કે જ્યાં આપણા મોમિનીન મોમિનાત વસતા હોય, એ ગામમાં ઇમામ બારગાહ કે મસ્જિદ ના હોય, શું ઇમામનો ઝિક્ર થયા વગર રહેશે? ઇમામ બારગાહ નથી, મસ્જિદ નથી લોકોની પાસે, શું એ લોકો ઇમામનો ઝિક્ર નહીં કરે? કેમ નહીં કરશે? પોતપોતાના ઘરે કરશે. અમુક લોકો આ ઘરે જમા થશે, ક્યારેક બીજા ઘરે જમા થશે, પોતાના ઘરને થોડી વાર માટે ઇમામ બારગાહ બનાવીને ઇમામનો ઝિક્ર કરશે. માની લ્યો, હવે બીજો સવાલ, જો કોઈ ગામની અંદર, કોઈ શહેરની અંદર મુમિનીન તો હોય પણ કોઈ આલિમે દીન ના હોય, તો કોઈ તાલિબે ઇલ્મ ના હોય, તો કોઈ ઝિક્ર અહલે બૈત કરનાર, વાઝો નસીહત કરનાર, મજલિસ પડવા વાળો ના હોય, તો શું ઇમામનો ઝિક્ર નહીં થાય? ફરી પાછા જવાબમાં આપ કહેશો કે કેમ નહીં થશે, લોકો આજકાલની ટેકનોલોજીથી ઉપયોગ કરી મૌલાના લોકોની મજાલિસ, ઓલમાની તકરીરો સીડી વડે અને અથવા તો ઇન્ટરનેટ વડે, ઓનલાઈન વડે, કોઈ પણ રીતે આલિમે દીનની વાતને રાખી દેશે, બધા સાથે મળીને સાંભળશે અને ઇમામનો ઝિક્ર ચોક્કસ થશે. તો મને કહેવા દો કે ઇમામ બારગાહ ન હોય તો પણ ઇમામનો ઝિક્ર થશે, ઝિક્ર કરવા વાળો આલિમ દીન કે તાલિબ ઇલ્મ ના હોય તો પણ ઝિક્ર થશે.
આજે એક ચીજ હજી આની અંદર ઉમેરો કરી લો, જો મજમો પણ ના હોય ને તો પણ મજલિસ થાય. આજે અત્યારે તમારી સમક્ષ દૂરથી ખિતાબ કરી રહ્યો છો, બધા પોતપોતાના ઘરે દૂરથી બેસીને આ મુજના ચીજને સાંભળી રહ્યા છો મિંબર ઉપરથી. મજમો નથી એમ છતાંય ઝિક્રે અહલે બૈત જારી છે, તારીખમાં લખાશે, લોકો વાત કરશે, પોતાના બચ્ચાઓને આ સમયની યાદ અપાવશે કે એક વખત આવ્યો હતો કે જ્યારે અમે ઇમામ બારગાહ સુધી નોતા ગયા, પણ અહલે બૈતનો ઝિક્ર અટકો નથી, રોકાણો નથી, આ ઝિક્ર તો જારી છે. અહલે બૈતના ચાહવાવાળા આ પ્રોગ્રામથી, આ રીતની મજલિસોથી, આ નવી ટેકનોલોજીથી ફાયદો ઉઠાવીને પોતાના આ ઈમાનનો, આ અકીદતનો, આ મોહબ્બતનો સબૂત આપે છે કે હાલાત ગમે તેવા હોય ઝિક્ર અહલે બૈત કરવો છે. હાલાત ગમે તેવા હોય, અત્યારે હાલાત એ છે કે આપણે ઘરની બહાર નથી નીકળી શકતા કાયદાકીય મનાઈના ખાતર, અથવા તો પોતાની તંદુરસ્તીને જોતા, બીજાઓના શાંતિનો ખ્યાલ રાખતા, જો આપણે બહાર નથી નીકળી શકતા તો પછી ઝિક્ર અહલે બૈત પણ છોડી નથી શકતા. આજે આજની રાતને પણ આપણે સાતમા ઇમામને યાદ કરીને, એમનો ઝિક્ર કરીને, બાબુલ હવાઇજના વસીલાથી ખુદાની બારગાહમાં આપણે બધા દુઆ કરીએ, પરવરદિગારા આ સાતમા ઇમામના સદકાથી, એમના વસીલાથી, એમના વાસ્તાથી ખુદાયા આવેલી વબા, આ બીમારી, આ વિરુસને ખતમ અને નાબૂદ કર, અને તમામ મુમિનીન મુમિનાત, તમામ મુસ્લિમીન મુસ્લિમાત, તમામ ઇન્સાનોને આ બીમારીથી હેફાઝતમાં રાખ. ખુદાયા જેઓ બીમાર છે બેહક્કે બાબુલ હવાએ જેમને શફા અતા કર, અને ખુદાયા અમારા બદનમાં સલામતી આપી, અમોને દરેક બીમારીઓથી મહેફૂઝ રાખ. બેહક્કે મુહમ્મદ વ આલે મુહમ્મદ, એક સલવાત પર મુહમ્મદ વ આલે મુહમ્મદ. સાતમા ઇમામની સીરત વિશે મારે આજે બયાન કરવું છે. સાતમા ઇમામની સીરતમાં, સાતમા ઇમામની જિંદગીમાં આપણે ઘણા બધા શીખવાના દર્શ અને લેસન મેળવી શકીએ છીએ. આપણા સાતમા ઇમામ, એમની ઇમામતની જે જવાબદારી છે, એની સાથોસાથ ઇમામ એવા એવા પૈગામ, એવા મેસેજ, પોતાની સીરત થકી એવા દર્શ, એવા અમલી દર્શો આપણા માટે રાખી ગયા છે કે કયામત સુધી લોકો એનાથી ફાયદો ઉઠાવતા રહે. દરેક જમાનાની અંદર, દરેક નસ્લ માટે સાતમા ઇમામની સીરતમાં કંઈક લેવા જેવી બાબતો મોજૂદ છે. ઘણી બધી વાતો નજરોથી પસાર થઈ, મુતાલિયા દરમિયાન ઘણી બધી હદીસો, ઘણી બધી કિતાબોની અંદર વાતો જોવા મળી, પણ આજે મારે એક ટોપિક ઉપર, એક મૌઝુ ઉપર મુમિનીનું ધ્યાન દોરાવવું છે. મને ખબર નથી કે કેટલા લોકો મને સાંભળી રહ્યા છે, પણ દૂરથી જ ઇન્શાઅલ્લાહ સાતમા ઇમામની આ સીરત અને આ વાત આપ લોકો સુધી ખુદા મને પહોંચાડવાની તૌફીક અતા કરે. સાતમા ઇમામની સીરતમાંથી એક આ છે કે મુમિનીની ખિદમત કરવી, ન ફક્ત મુમિનીની, ઇન્સાનોની ખિદમત કરવી, ઇન્સાનોને સેવા આપવી, કઈ સર્વિસ આપવી. બીજા શબ્દોમાં કહું, આસાન શબ્દોમાં કહું તો લોકોને કામ આવવું. લોકોના બે પ્રકાર હોય ને, અમુક લોકો એ છે કે જે ખિદમત લેતા આવડે છે, લોકો અમને સર્વિસ આપે, અમને પીરસે તો અમે મોઢામાં બટકા નાખીએ, અમારા માટે સુફરો બિછાવવામાં આવે, અમને બધી વાનગીઓ અમારા સુધી પહોંચે તો અમે ખાઈએ, અમને આ ફેસિલિટી મળવી જોઈએ, આ ચીજ મળવી જોઈએ. ખિદમત લેતા બધાને આવડે, પણ ખિદમત દેવું, કોઈને ખિદમત આપવી, કોઈની ખિદમત કરવી, સેવા કરવી, એક સર્વિસ આપવી, ખૂબ આ સાતમા ઇમામથી આપણને જાણવા મળે છે. સાતમા ઇમામ પોતાની એક હદીસની અંદર બયાન કરે છે, જેની મેં મજલિસની શરૂઆતમાં આ હદીસને પેશ કરી. આપણા સાતમા ઇમામની હદીસ, એમના શબ્દો ઉપર તવજ્જો ચાહું છું કે મૌલા શું ફરમાવે છે. મૌલા કહે છે,
inna lillahi ibada, khudana amuk bandao che fil ard, zameen ni andar. Khudana amuk khas bandao a zameen ma che, shu kam che imnu, ishu karta hoi che, maula ke che, yas'auna fi hawaijin nas. ઈ લોકોનું કામ જ ઈ છે કે લોકોની હાજતોને પૂરી કરવી, લોકોને સેવા આપવી, લોકોની ખિદમત કરવી. બહુ ઓછા જોવા મળે છે એવા લોકો પણ છે. આજકાલના ગયા ગુજરા માહોલમાં પણ આપણને એવા લોકો જોવા મળે કે જેઓ લોકોની ખિદમત કરતા હોય, કંઈ પણ બદલાની અપેક્ષા રાખ્યા વગર, કંઈ પણ આપણને એના બદલામાં હાસિલ થશે, મળશે, કંઈ પણ હેતુ વગર, કંઈ મેળવવા વગર ફક્ત સેવા કરવાનો સ્વભાવ હોય છે અમુક લોકોનો. લોકોની મદદ કરે, લોકોને હેલ્પ કરે, કોઈ જરૂરતમંદ હોય એનો સાથ આપે, કંઈ ને કંઈ કોઈને ગીધે કરે, કંઈ ને કંઈ એ લોકો મદદ કરતા હોય છે. ઇમામ કહે છે અલ્લાહના અમુક બંદા એવા છે કે જેનું કામ જ એ છે કે લોકોની ખિદમત કરવી, લોકોને સેવા આપવી, કંઈ પણ બદલો લેતા પણ નથી, કંઈ પણ અપેક્ષા રાખ્યા વગર. કયામતના દિવસે ખુદા એને શું બદલો આપશે? હુમુલ આમિનૂન યૌમલ કિયામા. કયામતનો દિવસ કે જ્યારે નફસા નફસીનો માહોલ હશે, કયામતનો દિવસ કે જ્યારે લોકો પોતાની વ્યાધિ કરતા હશે, જઝા અને ફઝા ફરિયાદો બુકા કરતા હશે, એકબીજાથી ભાગતા હશે, કયામતની આટલી સખ્તીઓ. પણ આ બંદાઓ જે ખિદમત કરતા હોય ને, ઇમામ ફરમાવે છે આ લોકો અમનો અમાનમાં હશે, આ લોકો સુરક્ષિત હશે, આ લોકોને કોઈ જાતની તકલીફ નહીં હોય. આ લોકો કે જેઓ ખિદમત કરતા હોય, ખુદ આપણા સાથમાં ઇમામ પોતાની સીરત થકી આપણને સમજાવે છે લોકોની ખિદમત કેવી રીતે કરાય, કેવી રીતના લોકોની સેવા, કેવી રીતના ઇન્સાનોને કામ આવવું. આપણા સાથમાં ઇમામની સીરતને જો ધ્યાનથી જોઈએ ને, ધ્યાનથી ઇમામની સીરતને નિહાળતા આપણને ત્રણ વાતો જોવા મળે છે, ત્રણ જાતની ખિદમતો ઇમામની સીરતમાં જોવા મળે છે. એક છે માલી ખિદમત, માલી મદદ, આર્થિક મદદ. જે કોઈને માલની જરૂર હોય, ગરીબ હોય, ફકીર હોય, માલના કારણે એની જિંદગી મુશ્કેલમાં છે, માલ આપીને જો મુશ્કેલમાંથી કાઢી શકાતું હોય તો ઇમામ એને માલથી મદદ કરતા. આ એક મદદ. બીજું કોઈની ફિકરી મદદ, કોઈને સારા વિચારો આપી અને મદદ કરવી. સામેવાળાના અકીદા, એના વિચારો, એની ફિકર કંઈક આડે રસ્તે જઈ રહી છે, એની સાથે વાત કરીને સારા વિચારો એના સુધી પહોંચાડવા. સારી વાત, સારા અકીદા, ઈમાન મજબૂત થાય એવી વાતો સામેવાળાને સમજાવવી, આ પણ એક મદદ છે. ઇમામ આ રીતની મદદ પણ લોકોને કરતા. અને ત્રીજું, ઇન્સાનની આબરુ, ઇજ્જત, એની હૈસિયતને મહેફૂઝ રાખવી, આ પણ એક મદદ છે. મદદ હંમેશા માલથી જ નથી, મદદ હંમેશા ફિક્ર અને વિચારથી જ નથી. ક્યારેક ઇન્સાનની ઇજ્જતને બચાવી લેવામાં આવે ને, સામેવાળાની ઇજ્જત આબરૂની હેફાજત કરવામાં આવે ને, તો આ પણ એક જાતની મદદ છે. આ ત્રણેય નમૂનાઓ આપણને સાતમા ઇમામની જિંદગીમાં જોવા મળે છે. ટૂંકમાં મુખ્તસર તૌર પર હું આને અર્થ કરી અને વાતને પૂરી કરવાની કોશિશ કરું છું. સૌ પ્રથમ માલી મદદ, આર્થિક સહાય. સામેવાળાને માલની કંઈ તકલીફ છે, માલની કોઈ મુશ્કેલ છે, ઇમામ મદદ કરતા, આ વાતને પણ ચોખવટ કરતો જાઓ. એવું નથી કે આપણા ઇમામો ગરીબ હતા, ફકીર હતા, નાદાર હતા, કંઈ નહોતું એમની પાસે. હા, એ અલગ વાત કે તેઓની જિંદગી ગોરબાની જેમ હતી, ફોકરાની જેમ હતી, સામાન્ય જિંદગી, ફાકા રાખતા, એમના લિબાસ સાદા, એમનું ઘર સાદું, જીવન જરૂરિયાતો વસ્તુ બહુ ઓછી હતી એમની પાસે. પણ મતલબ એમ નથી કે તેઓની પાસે દુનિયાની કોઈ ચીજ નહોતી. ના, આપણા ઇમામો માલદાર હતા, ઘણો માલ હતો એમની પાસે.
કેટલી રુકુમે શરઈયા ખુમસીમની પાસે આવતું, કેટલા હદિયા, કેટલી ગિફ્ટ, નઝર, કેટલી ચીજો ભેટ તરીકે મુમિનીન એમને અતા કરતા, સાથોસાથ કેટલા મૌકુફાત હતા કે જે રસૂલ ઇમામોએ બીજા પોતાના ઔલાદ માટે અમુક બાગને અમુક જમીનને વક્ફ કરી હતી કે આની આવક આલે રસૂલ માટે, ઇમામોના માટે. એ સિવાય કેટલી એવી ચીજો છે, કેટલા એવા માલ છે કે ઇમામ પોતાની જાત મહેનતથી કમાવતા, પોતે મહેનત કરતા, પોતે કમાણી કરતા, પોતાની કંઈક આવક હલાલ રીતે મેળવતા, અને ઇમામ પાસે માલ હતો. ખુદ સાતમા ઇમામ રાવી કહે છે, મેં એક દિવસ જોયું ઇમામ પોતાના બાગની અંદર ખેતી કરી રહ્યા છે. આટલી ગરમીની સિઝન, ગરમીની મોસમ, ઇમામ પસીનાથી નીતરી રહ્યા છે અને ઇમામ આટલી મહેનત કરી રહ્યા છે. મેં જઈને કીધું, મૌલા, તમારી જેવી હસ્તી આટલી મહેનત કરે, ક્યાં છે ગુલામો, ક્યાં છે તમારા ચાહવા વાળાઓ, અમને કહો, અમને હુકમ આપો, અમે તમારા માટે કામ કરી દઈએ. તો ઇમામ જવાબમાં શું કહે છે, કહે છે કે આ ખેતી કરવી, કામ કરવું, મહેનત કરવી, એમાં કંઈ ખોટી વાત નથી. મારા કરતાં બહેતર હસ્તીઓએ પણ મહેનત કરી છે, ખેતી કરી છે, કામ કર્યું છે અને હલાલ કમાણી હાસિલ કરી છે. મૌલા, તમારા કરતાં બહેતર કોણ? કહે છે રસૂલે ખુદા, અમીરુલ મુમિનીન. આ હસ્તીઓએ પણ મહેનત કરી છે અને કામ કર્યું છે અને પોતાની હલાલ રોજીને મેળવી છે. બહરહાલ ખુલાસો કહેવાનો મતલબ એ કે ઇમામોની પાસે માલ હતો, દૌલત હતી, આ દુનિયાની ચીજો હતી. એ વાત અલગ છે કે ઇમામ દુનિયાના માલને પોતાના ઉપર ઓછો ખર્ચ કરતા, બીજાઓ ઉપર વધારે ખર્ચ કરતા. વિશાળ દિલવાળા હતા, મોટા દિલવાળા હતા આપણા ઇમામો. જે કંઈ કમાતા થોડુંક પોતાના માટે ઉપયોગ કરતા, બાકી બધું બીજાઓને આપી દેતા. ઇમામની જિંદગી બોખલવાળી નહોતી, કંજુસાઈ વાળી ઇમામની જિંદગી નહોતી. ખુલ્લા હાથે, છૂટા હાથે દાન કરતા, લોકોને આપતા. એમની સખાવત, એમની સખાવત એટલી મશહૂર હતી. ખરેખર આ ચીજ ગૌર કરવા જેવી છે કે ઇન્સાન પાસે માલ હોવું અલગ વાત, માલની સાથે દિલ પણ મોટું હોય ને, આ બીજી વાત છે. નહીતર માલ તો બધા પાસે હોય, માલ તો ઘણા લોકો પાસે હોય, પણ ખીચામાં હાથ નાખવાનો જીવ ના ચાલતો હોય. બોખલ, કંજુસાય, ના બીજાઓ ઉપર ખર્ચો કરે, ના બાલ બચ્ચાઓ ઉપર ખર્ચો કરે, ના પોતાના માટે ખર્ચો કરે, બસ જમા કરે, જમા કરે, માલને ભેગો કરે અને ક્યાંય ખર્ચ ના કરે, ક્યાંય ના વાપરે, કોઈને કામ ના આવે, ના પોતાને, ના સગા વાલાઓને, ના બાલ બચ્ચાઓને, ના જરૂરતમંદોને. આવા માણસને કહેવાય બખીલ, કંજૂસ. બહુ મઝમ્મત થઈ છે હદીસની અંદર. હદીસ પડું જોઈએ, રસૂલે ખુદાની હદીસ, અલ બખીલ બઈદુમ મિન અલ્લાહ, બઈદુમ મિન અન્નાસ, વકરીબુમ મિન અન્નાર. બખીલ માણસ છે ને, કંજૂસ માણસ છે ને, એ અલ્લાહથી દૂર છે, એ લોકોથી દૂર છે અને જહન્નમની આગથી નજીક છે. બખીલને કોઈ પસંદ નથી કરતું, નથી ખુદા ચાહતો એને કે નથી લોકો એને પસંદ કરતા, જહન્નમની આગથી નજીક છે. અમીરુલ મુમિનીન કેવી અજીબ વાત કરે છે. ખરેખર અમીરુલ મુમિનીનના શબ્દો ઘણા જ અજીબ હોય, દિલને તુષે થાય એવી વાત. મૌલા કેટલી વિચારવા લાયક બાબતને બયાન કરે છે. મૌલા કહે છે, બખીલ, કંજૂસ, ફક્ત માલને જમા કરનાર અને ન પોતાના ઉપર ન બીજા ઉપર ખર્ચ કરનાર આ માણસ એવો છે કે જે યઈશુ ઐશલ ફુકરા, દુનિયાની અંદર ગરીબો જેવી જિંદગી જીવે છે. માલ ફક્ત ભેગું કરવું જાણે, ખર્ચ કરવું ના જાણે. જિંદગી માલદાર હોવા છતાં ગરીબ માણસ જેવી પસાર કરે. પણ કયામતના દિવસે યુહાસબુ હિસાબ અલ અગનિયા, પણ કયામતના દિવસે એનાથી ગની અને માલદાર લોકો જેવો હિસાબ લેવામાં આવશે. કેટલી અજીબ વાત કહેવાય, દુનિયામાં ફકીર જેવી જિંદગી જીવો
પણ આખરતમાં માલદાર લોકો જેવો હિસાબ આપશે. ખરેખર માલ હોવો અલગ વાત, બુખલનું ન હોવું અને જેનેરો હોવું, અતા કરનાર સખી હોવું આ એક બીજી વાત છે. આપણા સાતમા ઇમામની સખાવત, એમની સખાવત, શું ખુદાએ એમને સખાવતની તૌફીક આપી હતી અને ઇમામની આ ફઝીલત જાહેર થઈ. ખતીબે બગદાદી અહેલે સુન્નતના આલિમ દીન પોતે બયાન કરે છે કે સાતમા ઇમામના માલની થૈલીઓ મશહૂર હતી ફકીરોની દરમિયાન, ઝરબુલ મસલ હતી, કહેવત હતી. લોકોને સખાવતની જો મિસાલ આપવી હોય ને તો સાતમા ઇમામની રૂપિયાઓની થૈલીની મિસાલ આપતા. અત્યારે આપણે સાતમા ઇમામની નહીં બલકે હાતિમે તાઈની સખાવતને યાદ કરીએ છીએ ને, હાતિમે તાઈની માફક સખી છે. સાતમા ઇમામ પોતાના જમાનામાં સખાવત તરીકે મશહૂર હતા. ગરીબોને ઇમામના ત્યાંથી માલની થૈલીઓ મળતી આપતા, ઇમામ બક્ષિશ કરતા, એટલા સખી હતા. હું નમૂનાઓને બયાન કરું. એક રાવી છે, ઇમામનો સાથી છે, સહાબી છે, ઈસા ઇબ્ને મહમૂદ આવીને અર્જ કરે છે, મૌલા મારી તમામ ખેતી નાબૂદ થઈ ગઈ, મારું તો બીજા શબ્દોમાં કહું તો દિવાળું નીકળી ગયું, આ વર્ષની આખી મહેનત બરબાદ, જે કંઈ ઉગાડ્યું હતું એની અંદર કીડા પડ્યા અને આખી ફસલ મારી બરબાદ થઈ ગઈ. આવીને શીખવા શિકાયત કરે છે. ઇમામ કહે છે, બતાવ જોઈ આ ખેતીથી તને કેટલો લાભ થવાનો હતો. એટલી જવાબમાં કહે છે, મૌલા 120 દિરહમની મને આશા હતી, જો મારો આ પાક આ ખેતી બરાબર ઉગે ને તો 120 દિરહમ 1200 દિનારનો મને ફાયદો થવાનો હતો. ઇમામ પોતાના ગુલામને કહે છે, અને 150 દિરહમ આપવામાં આવે. 150 દિરહમ એટલે 1,100 દિનાર, સાથોસાથ 2 ઊંટ પણ એને આપ્યા કે આલે આને લઈ જા અને તારી જિંદગીને સારી રીતના પસાર કર. ઇમામની આ સખાવત, આ દર પર કોઈ આવતું ખાલી હાથ ન જાતું. ન ફકત જાહેરી ચીજો ઇમામ અતા કરતા, જે કાંઈ આવતું કોઈ આવીને બાતની ચીજો, બાતની નિયમતો, રૂહાની નિયમતો આવીને સવાલ કરે ને, ઇમામ એને પણ ખાલી હાથ ન જવા દેતા. આ પણ ઇમામની સખાવત છે. બાબુલ હવાઇજનો હું જિક્ર કરું છું. રાવીનું નામ છે હમ્માદ બિન ઈસા. આવીને સાતમા ઇમામથી સવાલ કરે છે, માંગણી કરે છે, સવાલ એટલે તલબ કરે છે, કંઈક ડિમાન્ડ રાખે છે ઇમામ સામે. જો આ રાવી એટલો હોશિયાર છે ને, હમ્માદ બિન ઈસા બહુ હોશિયાર રાવી, બહુ સારો રાવી, ઘણી બધી મોતબર રિવાયતો આ રાવી થકી આપણાથી પહોંચી છે. હમ્માદ બિન ઈસા, એની ડિમાન્ડથી તમે જો કેટલો હોશિયાર, કેટલો ચાલાક. અને આપણને જાણવા મળે, ઇમામની બારગાહથી કોઈ નાની નાની ચીજો ના તલબ કરાય, જ્યારે તલબ કરવા આવો ત્યારે વિશાળ દિલ રાખીને, ઊંચા હેતુ રાખીને, બુલંદ નજરીથી ઇમામથી તલબ કરવામાં આવે. હમ્માદ બિન ઈસા આવીને શું કહે છે, મૌલા મને તમારી પાસેથી 5 ચીજો ખપે છે, તમે ખુદા પાસેથી મારા હકમાં દુઆ કરો. ઇમામને વસીલો કરાર દે છે, મૌલા તમે મારા હકમાં દુઆ કરો, તમે મારા માટે તલબ કરો આ 5 ચીજો ખુદા પાસેથી. શું? સૌથી પહેલા તો મૌલા મારે શાદી કરવી છે, મારી શાદીના અસબાબ ફરાહમ થાય, કોઈ એવું પાત્ર મળી જાય કે મારી લાયક હોય, મારે કુફ હોય, મારે શાદી કરવી છે. ખરેખર આ બાબત પણ ઇમામથી મંગાય, ઇમામથી તલબ કરાય. મારા જવાનો, જવાન દીકરા દીકરીઓ, આવો બાબુલ હવાઇજથી સવાલ કરીએ, માંગણી કરીએ, ડિમાન્ડ કરીએ, મૌલા કૌમના દરેક શાદીને ઉંમર લાયક જવાન દીકરા દીકરીઓની શાદીના અસબાબ ફરાહમ થાય એવી દુઆ તમે ખુદા પાસેથી અમારા હકમાં કરો, અમારી કૌમના હકમાં કરો. ખરેખર આ રાવી આવીને કહે છે, મૌલા મને શાદી કરવી છે, શાદીના અસબાબ ફરાહમ થાય, આ પેલી ડિમાન્ડ. બીજું, મને ઔલાદ પણ જોઈએ છે, આકા મારા ઘરે ઔલાદ થાય, આ બીજું. ત્રીજું,
મને ઘર ખપે છે, મને એક રહેવાનું સારું આબાદ મકાન ખપે છે. મૌલા આ પણ ખુદા પાસેથી દુઆ કરો. ચોથું, મને એક સવારી, સારી સવારીની જરૂરત છે મૌલા, મને સવારી ખપે છે. અને પાંચમું, મૌલા મારે હજમાં જવું છે, મને હજની તમન્ના છે. તમે જો આ ચાર ચીજોને તલબ કરી, શાદી, ઔલાદ, ઘર અને સવારી. પાંચમું, માલ પણ માંગી શકતો હતો, મૌલા મને આટલા લાખ દિનાર અથવા આટલા દિરહમ મને ખપે છે, ના એમ દુઆ નથી કરાવતો. કહે છે શું, મૌલા હજમાં જવું છે. હજમાં કોણ જાય? હજ જેવી ઇબાદત કોણ કરી શકે જેની પાસે એટલો માલ હોય કે પોતે મુસ્તતી બની જાય, એટલો માલ હોય કે હજ જેવી ઇબાદત કરી શકે. બહરહાલ માલદારોની ઇબાદત છે ને હજ, તો માલ નથી માંગતો, ઇનડાયરેક્ટલી માલ માંગે છે. કે છે મૌલા હજમાં જવું છે, ઇમામ પણ આપે છે, અતા કરે છે, દુઆ કરે છે. કે છે ખુદા તને શાદી પણ કરાવશે, તને ઔલાદ પણ આપશે, ઘર પણ આપશે, તને સારી સવારી પણ નસીબ થશે, સાથો સાથ 50 હજ કરવાની તને તૌફીક આપશે. તમે જુઓ કેટલો હોશિયાર રાવી, કેટલા વિશાળ દિલથી માંગ્યું અને ઇમામે ખુલ્લા હાથે આપ્યું. રાવી કહે છે, ઇમામ તો શહીદ થઈ ગયા, ઇમામ દુનિયાથી ચાલ્યા ગયા, ઇમામની શહાદત થઈ ગઈ, પણ મારી શાદી પણ થઈ, મારા ઘરે ઔલાદ પણ થઈ, આબાદ મકાન પણ મને નસીબ થયું, મને સારી સવારી પણ મળી, અને 50 ફેરે મને તૌફીક થઈ કે હું હજની સફર કરી શકું. 50 હજ મેં કર્યા, 51મું વર્ષ આવ્યું ને, 51માં વર્ષની હજની મોસમ નજદીક આવીને દિલમાં લાલચ પેદા થઈ. ઇમામે તો 50નું કીધું હતું, લાવ ને 51મું હજ પણ કરી લઉં. જાય છે મક્કા, એહરામ પણ બાંધે છે, પણ એ વર્ષે મક્કામાં એટલો સહેલાબ આવે છે કે એની અંદર ડૂબી જાય છે અને ત્યાં જ એની વફાત થઈ જાય છે, ને એ 51મું હજ નથી કરી શકતો. બહરહાલ એ પોતાની જિંદગીમાં જે કંઈ તલબ કર્યું ઇમામે એને અતા કર્યું, આ દરથી એને મળે છે. સૌથી પહેલાં હું અર્થ એ કરવા માંગતો હતો કે ઇમામની જિંદગીની અંદર લોકોની મદદ કરવાની ભાવના, લોકોને સેવા આપવાની ધગશ ઇમામની જિંદગીમાં, એમની સીરતમાં આપણને મળે છે. સૌથી પહેલા માલથી મદદ, આર્થિક મદદ. બીજું, ફિકરી મદદ. ફિકરી મદદ, ઇન્સાન ક્યારેક વિચારોના લિહાજથી ભટકી જાય છે, ઇન્સાન ક્યારેક આડે વિચારે ચાલ્યો જાય છે, સહી અકીદા ન મળવાના કારણે ગલત અકીદા, ગલત વાતો ઇન્સાનના દિલો દિમાગમાં ઘર કરી લે છે. આ મોકા ઉપર ક્યારેક જરૂર પડે એને સીધો રસ્તો બતાવવામાં આવે, એની સાથે દેબા કરવામાં આવે, ચર્ચા કરવામાં આવે, અકલી દલીલો લાવવામાં આવે, સારા અકીદા, સારી ચીજો, સારી વાતો, હક વાતો તરફ એને દોરીને લઈ જવામાં આવે, હક વાતો બયાન કરવામાં આવે, અને જેથી તેની હિદાયત થાય. કેટલા નમૂનાઓ આપણને મળે છે કે ઇમામ કેવી રીતના લોકોને એક જુમલા થકી એના વિચારોને બદલી નાખતા. અને ખરેખર જો કોઈ ઇન્સાન ઇમામની વાતોમાં દિક્કત કરે ને, ઇમામની વાતોમાં ગૌર ફિકર કરે ને, ઇમામના જુમલાઓ, એમના એક એક સેન્ટેન્સ, એક એક ફ્રાઝ ઇન્સાનના બિલીવની સિસ્ટમને ચેન્જ કરી શકે છે. ઇન્સાન જે કંઈ વાત ઉપર યકીન રાખતો હોય, ઇમામનો એક જુમલો એને ગલત વાતના યકીનથી હટાવીને હક વાત તરફ લઈ જાય છે. કેટલા નમૂનાઓ ધ્યાનમાં આવે છે, પણ મારી વાતને હું વધારે લંબાવીશ નહીં, વધારે ફેલાવીશ નહીં. એક વાત બયાન કરીને પછી નમૂનાને બયાન કરું, અર્ઝ કરું. ઇમામ પોતાના એક સહાબી જેનું નામ છે યુનુસ ઇબ્ન અબ્દુર રહેમાન, ઇમામ એને એક દિવસ બોલાવે છે, એની સાથે વાતચીત કરે છે ને એક દુઆ એને તાલીમ આપે છે. કહે છે, યુનુસ ઇબ્ન અબ્દુર રહેમાન,
આ જુમલાને આ દુઆને વારંવાર પડતો રહે. અક્સિર મિન અંતકુલ, વારંવાર પડતો રહે. ઇમામ કહે છે હું પણ આ જુમલાને વારંવાર પડું છું, વારંવાર એની તિલાવત કરું છું. જુમલો શું છે? જરૂરી નથી કે આ જ જુમલાને બયાન કરવામાં આવે, બલકે એના અર્થને એના મિનિંગને ઇન્સાન વારંવાર જબાન પર લાવે અને ખુદા પાસેથી માંગણી કરતો રહે. શું છે? કે છે અલ્લાહુમ્મા લા તજઅલની મિનલ મુઆરીન વલા તુખરિજની મિનત તકસીર. મતલબ શું થાય? હું ફક્ત તરજુમો કરું, જરૂરી નથી કે આ જુમલાને પડવામાં આવે. હા, કાલથી કોઈ મને મેસેજ ના લખે, મૌલા આ દુઆને લખી દો, મને ટેક્સ્ટો કરો, મને મોકલો, મારે આ જુમલો પડવો છે. નહીં, આ જુમલાના અર્થને સમજવામાં આવે. ઇમામ શું કહેવા માંગે છે આ વાતને જો આપણે સમજી ગયા ને, તો એ જ જુમલાને એ જ વાતને આપણે આપણી ભાષામાં ખુદા પાસેથી માંગીએ. ખુદા શું કહે? ખુદા પાસેથી ઇમામ શું માંગે છે? ઇમામ શું કહે છે? યુનુસ ઇબ્ને અબ્દુર રહેમાનને કહે છે ખુદા પાસેથી આ માંગણી કર, અલ્લાહુમ્મા લા તજઅલની મિનલ મુઆરીન. ખુદાયા મારા ઈમાનને આર્યતન ઈમાન ન બનાવ. એટલે શું? આર્યતન, આર્યા અરબીની અંદર એને કહેવાય. દાખલા તરીકે કોઈ ચીજ આપણી પાસે ના હોય, આપણે બીજા પાસેથી માંગીને લઈ આવીએ. ગુજરાતીમાં, સાવ ગુજરાતીમાં કહેવાય ઉછીનું લેવું. કોઈ ચીજ આપણે કોઈ પાસેથી ઉછીની લીધી, ઉપયોગ કરવા માટે લીધી, એણે પણ આપણને પ્રેતે કરી, થોડીક વાર માટે, થોડા સમય માટે એ ચીજ આપણી પાસે છે. જ્યારે પાછું આપવાનો સમય આવે, ઇન્સાન આસાનીથી આપી દે છે. જેવી રીતના લીધા હતા થોડી વાર માટે, આસાનીથી આપી દે છે. દેવામાં કંઈ તકલીફ નથી થતી, દિલમાં કંઈ અચકામણ નથી થતી. એક ચીજ આપણે ઉપયોગ માટે લીધી, વાપરી, એની સાથે દિલ નથી લગાવતા, લગાડીને નથી બેસી જતા, બલકે કંઈ એની સાથે લગાવ નથી હોતો આપણને. લીધું છે, જ્યારે માંગે એટલે આપણે આપી દીધા. આ ચીજને આર્યતન લેવું એમ કહેવાય. ઉર્દુમાં અને ફારસીમાં આ શબ્દ ઉપયોગ થાય છે. અરબીનો આર્યતન એટલે ઉછીનું, માંગ્યું લઈ આવવું, માંગેલી ચીજ લાવ્યા હોય એને પાછું વાળતી વખતે, દેતી વખતે ઇન્સાનને કંઈ અહેસાસ નથી થતો કે આપી દીધું, આસાનીથી આપી દે છે. હા, પોતાની કોઈ ચીજ કોઈ માંગે, દેતી વખતે જરાક અચકાશ થાય, આપશે કે નહીં આપે. દેતી વખતે જરાક આપણા દિલને એક ઝટકો લાગે, એક ખટક હોય આપણા દિલમાં, પણ લીધેલી ચીજ પાછી વાળવામાં આપણને કંઈ અહેસાસ નથી થતો. ઇમામ કહે છે ખુદા પાસેથી દુઆ કર કે તારું ઈમાન એવું ન બની જાય કે આસાનીથી ચાલ્યું જાય. ઈમાન છોડવું તારા માટે ઈઝી થઈ જાય. ઈમાનને તારાથી રુખસત તું થવા દે એવી હાલત ના બની જાય. હોય છે એવા મોમિનીન, મોમિન ઈમાનદાર, દીનદાર, સારા લોકો, ધર્મ કરવા વાળા, પણ એનું ઈમાન આર્યતન હોય. એટલે શું? થોડી વાર માટે છે, પણ ઝડપથી આપી દે છે, મૂકી દે છે. ઈમાન મસ્જિદમાં આવે, રમઝાન મહિનો હોય, રજબ મહિનો, શાબાન મહિનો, મોહરમ સફરના મહિના હોય, એવા દીનદાર, એવા નેક, એવા પરહેજગાર, પણ એક જરાક ગુનાહના માહોલ પાસેથી પસાર થયા, ઈમાન રુખસત. ઈ વળી કેવું કમઝોર ઈમાન હશે કે રસ્તા પર અમુક ન જોવાના મંજરને ઇન્સાન જુએ, ઈમાન ખોઈ બેસે. આવું નબળું ઈમાન, આવું ઝઈફ અને કમઝોર ઈમાન. ઇમામ કહે છે તું દુઆ કર તારું ઈમાન આવું ના હોય કે ઝડપથી ચાલ્યું જાય. તું એને જવા દે, તું એને મૂકી દે, આસાનીથી શૈતાનના હવાલે કરી દે, આસાનીથી ગુનાહોની મહેફિલના હવાલે કરી દે. નહીં, બીજા શબ્દોમાં કહું તો ઓલી જ દુઆનો એક જાતનો આ તરજુમો છે. કઈ? યા મુકલ્લિબલ કુલુબ સબ્બિત કલ્બી અલા દીનેક. એ દિલોને પલટાવનારા, મારા દિલને તારા દીન ઉપર સાબિત રાખ. આ ઈમાન ટકી રહે, મજબૂત રહે, ઝડપથી ચાલ્યું ના જાય. એ યુનુસ ઇબ્ને અબ્દુર રહેમાન તું ખુદા પાસેથી દુઆ કર કે ખુદાયા
મારું ઈમાન એટલું ઝઈફ કમઝોર ના હોય કે આસાનીથી હું દઈ દઉં, આસાનીથી મૂકી દઉં, આસાનીથી છોડી દઉં. નહીં, મજબૂત ઈમાન રહે. બીજો જુમલો શું હતો? વલા તુખરિજની મિન તકસીર. આ જુમલો, આ બીજો જુમલો રાવીને ના સમજાણો. ઈમામથી ચોખવટ માંગે છે, મૌલા આ બીજા જુમલામાં તમે શું માંગો છો ખુદા પાસેથી? ઇમામ કહે છે, ક્યારેય પણ, બીજા જુમલાનો મતલબ એ છે, ક્યારેય પણ ખુદાયા હું મારા અમલને મોટા અમલ ન ગણવા લાગુ. જે કંઈ કામ કર્યું હોય એને ઓછું લેખે ઇન્સાન. આટલી મેં અઝાદારી કરી, આટલી મેં ઇબાદતો કરી, આટલા મેં રોઝા રાખ્યા, આટલી મેં દુઆઓ પડી, ના કંઈ નથી, મેં કંઈ નથી કર્યું. ઇન્સાન હંમેશા પોતાના ઈમાનની સલામતીની દુઆ કરે અને સાથોસાથ પોતાના અમલને ઓછા લેખે. આવી દુઆ ઇમામ આ પોતાના સહાબીને સમજાવે છે અને મનાવે છે. ઇમામ હંમેશા લોકોના અકીદાઓનો ખ્યાલ રાખતા, એના વિચારોને સહી રસ્તા ઉપર દોરીને લઈ જતા, સારી ફિકરો, સારા વિચારો. એક લાંબો વાક્યો છે કે જેને અત્યારે મુકતા, ટૂંકમાં એક નમૂનો બયાન કરીને વાતને આગળ વધારું. બુશરે હાફી, જેનો વાક્યો આપણે અવારનવાર સાંભળેલો છે ઓલમાંથી, ઝાકિરીનથી, મેમ્બર ઉપરથી. એક ગુનેહગાર ઇન્સાન છે, પોતાના ઘરથી લહેવો લઈબના એવા મ્યુઝિકના અવાજો નીકળી રહ્યા છે, બુલંદ છે. ઇમામ એના ઘર પાસેથી પસાર થાય છે, કનીઝ ઘરની બહાર આવે છે. ઇમામે એના ઘરના દરવાજા પાસે કનીઝને જોઈને એક સવાલ કર્યો, આ ગુલામનું ઘર છે કે આઝાદનું? કનીઝ કહે છે, આ આઝાદનું ઘર છે, હું એની ગુલામ છું. ઇમામ કહે છે, હા આઝાદ લાગે છે, એટલે જ આટલી આઝાદી એના ઘરમાં જોવા મળે છે. ઇમામ ત્યાંથી પસાર થઈ ગયા, કનીઝે આવીને વાત કરી, ઇમામનો જુમલો આવીને પોતાના આકાને સંભળાવ્યો. જો આ જુમલાએ કેવો અસર કર્યો બુશરે હાફીના જીવન ઉપર. આ ઇન્સાન ભૂલી ગયો હતો કે હું ભલે દુનિયામાં ગુલામ નથી, આઝાદ ઇન્સાનોમાં મારી ગણતરી થાય, પણ ખુદાનો તો બંદો છું, ખુદાનો અબ્દ છું, ખુદાનો તો ગુલામ છું. મારે બંદગી કરવાની છે, નહીં કે ગુનાહના માહોલમાં આઝાદીથી હું ફરું, ખુદાની નાફરમાની કરું ને શૈતાનના રસ્તે ચાલુ. જો એક જુમલો કેટલો અસર રાખે છે. આવે છે સાથમાં ઇમામ પાસે, તૌબા કરે છે, જિંદગી આખી એની બદલાઈ જાય છે ઇમામના જુમલાઓ, આ હદીસો. એટલે જ ઇમામોની હદીસો હદીસમાં મળે છે ને, પાંચમા ઇમામની હદીસ છે ગાલિબન, કે મૌલા ફરમાવે છે, ઇન્ના અહાદીસના તુહિલ કુલુબ, અમારી હદીસો દિલોને જીવંત કરે છે. આ હદીસો પડવામાં આવે, વાંચવામાં આવે, ગૌરવ ફિક્ર કરવામાં આવે, ડિસ્કસ કરવામાં આવે, બયાન થાય, સાંભળવામાં આવે, એકબીજા સુધી પસાર કરવામાં આવે. આ હદીસો એવી નૂરાનિયત રાખે છે ને, ઇન્સાનના જીવનને, જિંદગીને બદલી નાખે, ફિકરો વિચારોને બદલી નાખે છે. ઇમામ પોતાની જિંદગીમાં લોકોની મદદ કરે છે, માલની મદદ, આર્થિક સહાય, બીજું ફિકરી મદદ, વિચારોની મદદ, સારા અકીદાઓ તરફ રાહનુમાઈ, ગીદે કરવું, આ પણ એક જાતની મદદ, અને ત્રીજું છે ઇન્સાનની ઇજ્જત ઓ આબરૂને બચાવવી, ઇન્સાનની હૈસિયતને મહેફૂઝ રાખવી, આ પણ એક મદદ છે. આ પણ એક સામેવાળાની મદદ છે કે જે ઇન્સાન કરતો હોય. રાવીનું નામ છે, ઇમામનો એક ગુલામ છે મુતઅબ, પોતે બયાન કરે છે, કહે છે કે ઇમામના બાગમાં ખજૂરના ઝાડની અંદર ખજૂર આવી ગયા અને હવે ખજૂર તોડવાનો પિરિયોડ હતો. આ સમયગાળાની અંદર અમુક ગુલામોને કામે રાખવામાં આવ્યા કે તમે ખજૂરના ઝાડ પરથી ખજૂર તોડો અને બધા ખજૂરને આપણે જમા કરીએ. ઇમામનો ગુલામ મુતઅબ બયાન કરે છે, કહે છે કે મેં શું જોયું છે, ગુલામો ઝાડમાંથી ખજૂર તોડી રહ્યા હતા અને એમાંથી એક ગુલામ ખજૂરને તોડતો જાય છે, ખજૂર નીચે રાખતો જાય છે અને અમુક અમુક ખજૂરની ડાળીઓને દિવાલની પાછળ ફેંકતો જાય છે. શા માટે? કે ઇમામના ખજૂર તો જમા કરી લે, મજૂરી પોતાની મેળવી લે, પછી બાગની બહાર જઈ ઓલા જે ખજૂર બહાર નાખ્યા છે ને પોતે લઈ જાય. આ એક
અલગથી ફાયદો ઉઠાવે, એક જાતની ચોરી કરતો હતો. મુતઅબ કહે છે હું જોઈ ગયો, જઈને તરત જ હું સાતમા ઇમામની ખિદમતમાં ગયો. સાતમા ઇમામ પાસે જઈને મેં વાત કરી, મૌલા મૌલા જો તો ખરા, તમારા બાગની અંદર પેલો ગુલામ આ રીતના ખજૂર તોડતો જાય છે ને દિવાલની પાછળ રાખતો જાય છે. ઇમામ આ વાતથી એટલા સહમત નહોતા કે આ રીતના આવીને કોઈની ચાડી ખાવામાં આવે, કોઈની વાત અહીંયાથી અહીંયા કરવા રાપોર્તે કરવામાં આવે. ભાઈ અમુક કામો એવા છે કે જે આ રીતના બયાન કરવા હોય, ઇમામ પાસે શા માટે આવે? પોતે જ જઈને આ પ્રોબ્લેમને સોલ્વ કરી નાખી હોત, પોતે જ જઈ ગુલામથી વાત કરીને વાતને તમામ કરી નાખી હોત. આવે છે ઇમામને કહેવા માટે, વાતને વધારે છે. આ મોકા ઉપર હું જરૂર અટકીને એક રાપેલ કરીશ, એક મુમિનની હુરમત જાળવવી, કોઈની ઇજ્જત આબરૂને મહેફૂઝ રાખવું બહુ મોટી વાત છે, બહુ મોટી નેકી છે. અને આ ઇજ્જતને હલકી પાડવી, ઇજ્જતને પામાલ કરવી, સામેવાળાની આબરૂને ઢોળી નાખવી, આ એવી હક્કુન નાસની જવાબદારી છે ને કે જે કયામતના દિવસે પૂછાણ કરવામાં આવશે. અઝીઝો, વડીલો, કોમના બુઝુર્ગો, મોટા લોકો કે જેઓની પાસે દરેક કોમના મામલા આવતા હોય, જો બની શકે બે માણસોમાં હલ થાય તો ત્રીજાને ખબર ન પડવા દેવી જોઈએ. આ દુનિયામાં કોણ છે કે જે ગુનેહગાર નથી? આ દુનિયામાં કોણ છે કે જે માસૂમ હોય, કોઈ ખતા ના હોય, કોઈ પણ ગલતી એની ના હોય? કોઈની ગલતીને, કોઈની ભૂલને, કોઈની આ ગુનાહ ભરેલા કામને, એની અંદર એની ઇજ્જત આબરૂને ઉછાળવી, કેટલા ગુનાહ છે. એણે એક ગુનાહ કર્યો, આપણે દરેકને કહેતા ફરી આ હજાર ગુનાહ છે. આ ગુલામ આ રીતના ચોરી કરતો હતો. મુતઅબ જઈને સાતમા ઇમામને જઈને કહી આવે છે. સાતમા ઇમામને બહુ સારું ના લાગ્યું. ઇમામ કહે છે તું જા, હું જોઈ લઉં છું. ઇમામ જાય છે, એ ગુલામને બોલાવે છે જે ચોરી કરી રહ્યો હતો. ઇમામ એને બોલાવી એકાંતમાં એની સાથે વાત કરે છે. ઇમામ એનાથી ગુફ્તગુ કરે છે, કહે છે બતાવ જોઈ, શું તું જરૂરતમંદ છો? આજે મજૂરી તને આપું છું તારા માટે કાફી નથી? તને હજી વધારે જરૂર છે? આવ મારી પાસે, ડિમાન્ડ કર, મને વાત કર, હું તારી મજૂરી વધારી દઉં. કે છે ના મૌલા, મને કંઈ એટલી બધી જરૂર નથી, મજૂરી મારા માટે કાફી છે, કંઈ પ્રોબ્લેમ નથી. ઇમામ કહે છે શું તારા બાલ બચ્ચાઓએ કંઈ ખ્વાહિશ જાહેર કરી છે, કોઈ તમન્ના કરી છે કે જેને તું પૂરી નથી કરી શકતો, અને આ ચોરીના ઝરિયાથી તું એને પૂરી કરવા માંગે છે? ક્યારેક બને ને ઇન્સાન મજબૂર હોય, જરૂરતમંદ હોય, એટલે ખોટું કામ કરે. ક્યારેક એવું નથી હોતું, જરૂરતમંદ નથી ને જિંદગી ચાલી રહી છે, બાલ બચ્ચાઓની ક્યારેક એવી મોટી ફરમાઈશ હોય કે ઇન્સાન પોતાની નોર્મલ આવકથી પૂરી ના કરી શકતો હોય, ચોરીનો સહારો લે. શું તારા બાલ બચ્ચાઓની કંઈ મોટી ખ્વાહિશ છે કે તો હું એને પૂરી કરી આપું અને એને જે કંઈ ખપતું હોય આપું? આ ચોર, આ ગુલામ કહે છે ના મૌલા, મને મારા બાલ બચ્ચાઓએ કોઈ એવી ખ્વાહિશની ફરમાઈશ નથી કરી. તો પછી શા માટે તું ચોરી કરે છે? શા માટે મજૂરી પણ લે છે ને આ ખજૂરને દિવાલની બહાર ફેંકે છે? ઓલો માણસ જવાબ માંગે છે. આ જુમલો સાંભળીને યકીન જાણું હું પોતે પણ ચોંકી ગયો, ધ્રુજી ગયો. મૌલાને કહે છે કદિષ્ત હઈ તો, મૌલા મને ચોરી કરવામાં મજા પડે છે એટલે ચોરી કરું છું, હું જરૂરતમંદ નથી, મારે બાલ બચ્ચાઓની ફરમાઈશ નથી કરવી, બસ મને ચોરી કરવામાં મજા પડે છે, લજ્જતનો અહેસાસ થાય છે. ખુદા ન કરે ક્યારેક ગુનાહના કામો આપણા માટે થઈ જાય, આ ચોરના કહેવા પ્રમાણે ઇષ્ટ હઈ તો મજાનું કારણ બની જાય. ગીબત કરવાની મજા પડે છે, જૂઠ બોલવાની મજા પડે છે. એક્ઝામ્પલ નથી આપતો, ફલા ગુનાહ કરવાની જરૂરત નથી, મજબૂર નથી ઇન્સાન, પણ બસ આ ગુનાહમાં પડ્યા છે, ગુનાહમાં લાગી ગયા છે. શા માટે? આદત પડી ગઈ, હવાએ નફ્સના આ કહેવા પ્રમાણે ચાલવાની આદત પડી ગઈ, બસ ગુનાહ કરવાનું મન થાય છે, દિલ એમાં લાગે છે, કારણ વગર ગુનાહ ઉપર ગુનાહ કરતા જાય છે. ઇમામ એને કહે છે જા,
આ ખજૂર પણ તારા માટે હલાલ મેં તને આપ્યા મારા તરફથી ગિફ્ટ, અને આ તારી મજૂરી પણ લેતો જા. એને મૂકી દેવામાં આવે, એનાથી કંઈ પૂછાણ ન કરવામાં આવે. અને ઇમામે આ વાતને, આ મસલાને ઢાંકી દીધો. એલાન નથી કરતા, ડંડેરો નથી પીટતા, ગુલામોની અંદર એને રુસ્વા અને જલીલ નથી કરતી. એની ઇજ્જત આબરૂને બચાવી લીધી, એની ઇજ્જતને નથી ઉછાળતા. ખરેખર કોઈ મુમિનની ઇજ્જત આબરૂની હિફાજત કરવી, બચાવવા, એના બુરા કામને ઉઘાડા ન પાડવા, એવી સારી નેકી છે. ભાઈ આપણે બધા ખુદાને સત્તારુલ ઉયુબ કહીને પુકારીએ છીએ. કોણ નથી ચાહતું કે પોતાની બુરાઈઓ છુપાયેલી રહે? જે બુરાઈઓને ખુદાએ છુપાવીને રાખી છે. હું કોણ છું, મારો શું હક છે કે કોઈની બુરાઈને હું ઉઘાડી પાડું, તેને જલીલ અને રુસ્વા કરું? બસ અઝીઝો, સાતમા ઇમામ પોતાની સીરત થકી આપણને આ દર્શ અને સબક આપે છે. માલથી મદદ કરો, માલ નથી, કોઈને સારા વિચારો આપી, સારી વાતો પહોંચાડી, અકીદાઓને બહેતર બનાવી, ઈમાન મજબૂત થાય એવી વાતો સામેવાળા સુધી પહોંચાડી, આ રીતના તેની મદદ કરો. અને જો કંઈ ન કરી શકતા હો તો કમસે કમ એની ઇજ્જત આબરૂને તો ન ઉછાળો, સામેવાળાની હુરમતને બાકી રાખો. એક મુમિનની હુરમત ખાને કાબા જેટલી છે, મામૂલી વાત નથી. બસ અઝીઝો, સાતમા ઇમામ કે જે દુનિયાને આ સખાવતનો દર્સ આપીને ગયા, સાતમા ઇમામ કે જેઓ લોકોની ખિદમતો કરી રહ્યા હતા, કોઈ મોકો એવો નહોતા મૂકતા કે જ્યાં લોકોની જરૂરત હોય અને ઇમામ એને પૂરી ના કરતા હોય. સાતમા ઇમામની જિંદગી લોકોથી દૂર રાખવામાં, દૂર રહેવામાં પસાર થઈ, ઝાલિમ હુકુમતોના કારણે. પોતાની ઇમામતનો એક લાંબો સમયગાળો ઇમામને લોકોથી અલગ રાખવામાં આવ્યા, જિંદાનમાં, કેદખાનાની અંદર ઇમામને કેદી બનાવીને રાખવામાં આવ્યા. 14 વર્ષ જેટલો લાંબો સમયગાળો કેદખાનાની અંદર. મીરનીસ કહે છે કે મૌલા પે ઇન્તહાએ અસીરી ગુઝર ગઈ, જિંદાન મેં જવાનીઓ પીરી ગુઝર ગઈ. મૌલા એટલા અસીર હતા, એટલા કેદી હતા. ઇમામની જવાની અને બુઢાપો ઇમામનો કેદખાનામાં પસાર થઈ ગયો. ઇમામની આખરી ઉંમર કેદખાનામાં પસાર થઈ. ન એક કેદખાનામાં, બલ્કે અલગ અલગ જિંદાનમાં, અલગ અલગ જિંદાન બાનને ઇમામને સોંપવામાં આવતા કે જાઓ ઇમામને તકલીફ આપો, એમને અઝિયતો આપો. અને આ રીતના ઇમામને તકલીફો આપી આપીને જેલવાસ પસાર કરવો પડ્યો. લા યઝાલુ યુન્તકલુ મિન સિજનિન ઇલા સિજન. શું મુસીબતને બયાન કરું, ઇમામ એવા કેદી છે કે જેમને એક કેદખાનામાંથી બીજા કેદખાનામાં, ઇમામને એવા કેદખાનામાં રાખવામાં આવતા જે જમીનના અંદર હતા, નીચે હતા. અઝીઝો, મસાહેબના જુમલા બયાન કરું છું, ઇમાજીને કરો, કલ્પના કરો, મગજમાં વિચાર લાવો જોઈ, કેવી મુસીબતો સહન કરીને સાતમા ઇમામ આ દુનિયાથી ગયા. ઇમામના એવા કેદખાનામાં રાખવામાં આવ્યા કે જ્યાં દિવસ છે કે રાત ખબર ના પડતી. ઇમામને જ્યારે આપણે ઝિયારત પડીએ ને, સલામ કરીએ ને, તો આ રીતના ઇમામને સલામ કહેવામાં આવ્યા છે. અસલામુ અલલ મુઅવ્વબ ફી કઅરિ સુજૂન. સલામ થાય એ મૌલા ઉપર કે જેમને જિંદાનના તહેખાનામાં અઝિયતો આપવામાં આવી, તકલીફો આપવામાં આવી. અઝીઝો, આપણા બે ઇમામ છે કે જેમને કેદી બનાવવામાં આવ્યા, જેમને અસીર બનાવવામાં આવ્યા, જેમને હાથમાં હથકડી, પગમાં બેડી પહેરાવવામાં આવી, જેમને લોઢામાં જકડીને રાખવામાં આવ્યા. એક છે આપણા ચોથા ઇમામ સૈયદે સજ્જાદ, અને બીજા છે આપણા સાતમા ઇમામ ઇમામે કાઝિમ અલૈહિસ્સલામ.
પણ કેટલો ફર્ક છે બંનેની અસીરીનો, બંનેની કૈદ હોવાનો, બંનેની બેડી અને ઝંઝીરોનો. એ ચોથા ઇમામ, બેશક તમે અસીર હતા, તમે કરબલાથી કુફા, કુફાથી શામ ગયા છો, અસીરીની હાલતમાં કૈદી બનીને, પણ મારા લાખો સલામ થાય સાતમા ઇમામ ઉપર. ચોથા ઇમામ, એક સમય ઈતો આવ્યો ને જ્યારે તમને આઝાદી મળી, તમારી કૈદ ખતમ થઈ, તમારા હાથથી હથકડી અને બેડીને ઉતાર કમઝોર હતું. પણ જ્યારે સાતમા ઇમામના જનાઝાને લાવવામાં આવે છે કૈદખાનાથી, એ સમય પણ આવી ગયો જ્યારે ચાર ગુલામો એક જનાઝાને કૈદખાનાથી બહાર લાવે છે. જનાઝો એટલો ભારી, ગુલામોથી ઉઠતો ના હતો. જ્યારે કપડું હટાવ્યું તો શું જોયા? જનાઝાનું વજન ઓછું હતું, લોઢાની ઝંઝીરો ભારે હતી. ઇમામના પગને જ્યારે જોવામાં આવ્યા, લોઢાથી આ ઝંઝીરોથી ઇમામનો પગ એટલો જખમી થઈ ગયો હતો, જાણે એમનો પગ પામાલ કરી દેવામાં આવ્યો હોય, કોઈ ગોશ્ત બાકી નહોતું રહ્યું. હા અઝીઝો, આઠમા ઇમામ મોજીઝાથી આવે છે પોતાના બાબાને ગુસલો કફન આપવા માટે. જ્યારે દુશ્મનોએ સાતમા ઇમામના જનાઝાને બગદાદના પુલ ઉપર રાખી દીધા હતા, ઇમામના અસહાબ, ઇમામના સાથીઓએ ઇમામના લાશાને લઈ લીધા, ગુસલો કફનનો અહેતમામ કર્યા. ખુદ આઠમા ઇમામ આવ્યા હતા અને આઠમા ઇમામે પોતાના બાબાને ગુસલો કફન આપ્યું હતું. પણ અઝીઝો, જ્યારે ઇમામના જનાઝા ઉપર આઠમા ઇમામ આવ્યા, ઇમામના લાશાને જોયા, હા પગ જખમી હતા, જાણે એમ કે પામાલ થઈ ગયા હોય, પણ એ આઠમા ઇમામ, તમે તમારા બાબાના જનાઝાને જોયા, એમના પર માથું હતું, ખાલી પગ પામાલ થયેલ હતા. હા ચોથા ઇમામે ન પૂછો કેવી રીતના કરબલામાં બાબાની લાશને જોઈ, માથા પર સર નથી અને લાશ એવી પામાલ થયેલી, બદનનો કોઈ ટુકડો સલામત ન હતો. વા મુસીબતા, વા કાઝિમા, અલા લઅનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન, વસયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિ યનકલબૂન, ઇન્ના લિલ્લાહ વ ઇન્ના ઇલૈહિ રાજઉન. માતમે હુસૈન, યા હુસૈન, યા હુસૈન. જોઈશ તરા મુજે ગેરા હે કુફિયો, ફરમાયા શેહને મેરી કતા ક્યા હે કુફિયો, ફરમાયા શેહને મેરી કતા ક્યા હે કુફિયો, બેકસ હુસૈન પાકે તુમારે કુતુત કો, બેકસ હુસૈન પાકે તુમારે કુતુત કો, નાના કી કબ્ર ચોર કે, નાના કી કબ્ર ચોર કે, આયા હે કુફિયો, ફરમાયા શેહને મેરી કતા ક્યા હે કુફિયો, ફરમાયા શેહને મેરી કતા ક્યા હે કુફિયો, બેઠા અલી કહું મેં નવાસા રસૂલ કા, બેઠા અલી કહું મેં
નવાસા રસૂલ કા આગા હૈ મુઝસે સારા આગા હૈ મુઝસે સારા જમાના હૈ કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો ક્યા હો ગયા હૈ નાના મેરા ઘર ઉજર ગયા ક્યા હો ગયા હૈ નાના મેરા ઘર ઉજર ગયા કૈસે હો મુસલમાનો કૈસે હો મુસલમાનો સમજ આયે કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો દેખો યે કિસ કી થે ગહ કિસ કા ફરસ યે હૈ દેખો યે કિસ કી થે ગહ કિસ કા ફરસ યે હૈ કિસ કી ખબા હૈ કિસ કા કિસ કી ખબા હૈ કિસ કા અમામા હૈ કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો ફરમાયા શહને મેરી કતા ક્યા હૈ કુફિયો اللهم صل على محمد وعلى محمد ان الله ملائكته يصلون على النبي يا ايها الذين امنوا صلوا عليه وسلموا تسليما ما صل على محمد السلام عليك يا ابا عبد الله وعلى الارواح التي حلت بفنائك عليكم مني جميعا سلام الله ابدا مَا بَقِيتُ وَبَقِيَ اللَّيْلُ وَالنَّهَارُ وَلَا جَعَلَهُ اللَّهُ آخِرَ الْعَهْدِ مِنِّي لِزِيَارَتِكُمْ السَّلَامُ عَلَى الْحُسَيْنِ وَعَلَى عَلِيِّ بْنِ الْحُسَيْنِ وَعَلَى أَوْلَادِ الْحُسَيْنِ وَعَلَى أَصْحَابِ الْحُسَيْنِ جَمِيعًا وَرَحْمَةُ اللَّهِ وَبَرَكَاتُهُ السلام عليك يا مولاي ابن مولاي السلام عليك يا غريب الغرباء السلام عليك يا أبا الحسن يا علي ابن موسى الرضا أحسن الله لك العزاء في أبيك موسى ابن جعفر السلام عليك وعلى أختك المعصومة ورحمة الله وبركاته السلام عليك يا مولانا صاحب الزمان السلام عليك يا خليفة الرحمن السلام عليك يا إمام الإنس والجان عجل الله تعالى فرجك وسهل الله تعالى مخرجك وظهورك ورحمة الله وبركاته اللهم صل على محمد وآل محمد